વિષ્ણુભાઈની કમેન્ટ છે હું કે કાકા તમે ઇંગ્લિશ વાક્યોને આપણા ગુજરાતી કઈ રીતે બોલે એવું કંઈક કરો ને તો મજા આવશે. એટલે કેવું લા? હું તમને ઇંગ્લિશ વાક્યો આપું છું રેન્ડમ, હા એને આપણા ગુજરાતીઓ કઈ રીતે બોલે એવું તમે બોલવાનું ચાલુ કરો એમ. હા ચાલ. જેમ કે હી ઇઝ માય હસબન્ડ. આ મારા જીગાના પપ્પા. હા બસ આવું જ, એટલે આવું જ ચાલુ રાખો. બરો નેક્સ્ટ. હા સોરી આઈ કાન્ટ હેલ્પ. સાંજ સુધીમાં તને કહું, ચાલ ને. માય સન ઇઝ વેરી મેચ્યોર. છોકરો હવે હાથમાંથી નીકળી ગયો છે. ઓકે, કેન આઈ સિટ ઓન વિન્ડો સીટ? મને છે ને ઉલટી જેવું થાય છે. ઓકે, નેક્સ્ટ છે વાવ નાઇસ પરફ્યુમ. લા ગોરે ને માથું દુખે છે પછી. માય ડોટર હેડ અ લવ મેરેજ. હવે એ જાણે ને એનો ધણી, અમારે કોઈ લેવા દેવા નહીં. ઓહ ઇટ વોઝ અ અનએક્સપેક્ટેડ ડેથ. પેલા હમણાં પરમ દિવસ તો વાત